હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 4 જાન્યુઆરીના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ તમારે સર્ચ કરવાનું છે સ્ટાર એજ્યુકેશન, એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. હવે આપણે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ક્લાસ 3ની પરીક્ષામાં જેટલા પ્રશ્નો પૂછાય છે તો એમાંથી થોડા પરીક્ષાના પેપરની અંદર પૂછાઈ ગયેલા પ્રશ્નો છે એ આપણે ડેઈલી 10 પ્રશ્નો છે એનો અભ્યાસ કરશું. અને સૌથી પહેલા તો તમારે આનો આન્સર આપવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. 10 પ્રશ્નો હું તમને ડેઈલી પૂછીશ જે પરીક્ષામાં પૂછાઈ ગયા હોય. નવાર રિપીટ થાય છે ઘણી વખત પરીક્ષાની અંદર. ક્લાસ 3ના જેટલા પણ પેપર છે ગુણ સેવાના, તો એમાં ઘણી વખત એવું બને છે કે અવારનવાર પ્રશ્નો છે રિપીટ થાય છે. ઓકે, તો એટલા માટે થઈને આપણે અત્યારે એક થોડુંક નવું ઉમેરવા જઈ રહ્યા છે. કરંટ અફેરની સાથે સાથે થોડાક જૂના પેપર પણ સાથે સાથે સ્ટડી થઈ જાય તમને. તો સૌથી પહેલા તો તમારે શું કરવાનું છે કે આજે 10 પ્રશ્નો હું તમને પૂછું એનો આન્સર તમારે આપવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. લાસ્ટમાં વિડીયો પૂરો થશે એટલે હું તમને આ 10 પ્રશ્નના આન્સર છે આજના જ વિડીયોના અંદર છે તમને આપી દઈશ. તો સૌથી પહેલા આજના જે 10 પ્રશ્નો છે અહીંયા તમારી સામે સ્ક્રીન ઉપર દેખાય છે. તો પહેલા તો આનો આન્સર છે કોમેન્ટ બોક્સમાં લખવાનો પ્રયત્ન કરજો. એક વેબસાઇટ પરથી બીજી વેબસાઇટ પર જવાની ક્રિયાને શું કહેવાય? ઓપ્શન તમારી સામે આપેલા જ છે. ઓકે, હું ઓપ્શન રીડ નહીં કરું. ત્યારબાદ રાષ્ટ્રપતિ છે નીચેનામાંથી કોની નિયુક્તિ કરતા નથી? ઓપ્શન આપેલા છે, આમાંથી કોની નિયુક્તિ નથી કરતા એ કહેવાનું છે. સ્વાગત પ્રોજેક્ટ હેઠળ છે ગુજરાતના મુખ્ય પ્રધાન એટલે કે મુખ્યમંત્રી દર મહિનાના ખાલી જગ્યા બારે ફરિયાદીને સાંભળે છે. ઓકે, ઓપ્શન આપેલા છે. ત્યારબાદ ક્વેશ્ચન છે કે એનિમી છે એનું એડજેક્ટિવ કહેવાનું છે, તો ઓપ્શન આપેલા છે એમાં પણ તમને. એ પછી પ્રકૃતિ જ મારી માં રહી છે, આમાં નિપાત જણાવવાનો છે. એના પછીનો પ્રશ્ન છે કે મધમાખીના ઝેરમાં કયો પદાર્થ હોય છે. એના પછીનો પ્રશ્ન છે યહૂદી ધર્મના શ્રદ્ધાળુઓનું સ્થાન સિનેગોગ આ કયા જિલ્લામાં આવેલું છે કહેવાનું છે. ત્યારબાદ જિલ્લા કલેક્ટર છે એને ગુજરાતના કયા વિભાગ હેઠળ છે સીધી રીતે કાર્ય કરે છે? જિલ્લા કલેક્ટર છે ગુજરાતના કયા વિભાગ હેઠળ છે સીધી રીતે કાર્ય કરે છે? ઓપ્શન આપેલા છે તમને. વર્ક ફોર્મ ઓફ પુઅરનું વર્ક ફોર્મ કહેવાનું છે, ઓપ્શન આપેલા છે તમને. અને લાસ્ટ છે લેનનું પૂરું નામ એકચ્યુઅલમાં અપાઈ ગયું છે, તો લેનનું પૂરું નામ લોકલ એરિયા નેટવર્ક યાદ રાખી લેજો. ચલો, આજના 9 પ્રશ્નના આન્સર છે આપવાનો પ્રયત્ન કરવાનો છે તમારે. ચાલો, હવે શરૂ કરશું આજના કરંટ અફેર. તાજેતરમાં કયા ભારતીય ખેલાડી છે 2 વખત વિન્ટર ઓલિમ્પિકમાં ક્વોલિફાય થનાર સૌથી પહેલા ભારતીય ખેલાડી બની ગયા છે? હવે આ પ્રશ્ન પૂછાય ને, જો કોઈના ધ્યાનમાં ન આવેલો હોય ને આ પ્રશ્ન, તો 100% આમાં ભૂલ કરીને આવો. હવે કેરળના રાજ્યપાલ છે એનું નામ પણ આરિફ મોહમ્મદ ખાન છે, અને અહીંયા જે આન્સર છે આપણો એ પણ આરિફ મોહમ્મદ ખાન છે. આ જે કેરળના રાજ્યપાલ છે એ આરિફ મોહમ્મદ ખાન નથી, આ જમ્મુ કાશ્મીરના ખેલાડી છે જે વિન્ટર ઓલિમ્પિકમાં 2 વખત ક્વોલિફાય થનાર સૌથી પહેલા ભારતીય ખેલાડી બન્યા છે. તો અહીંયા ખાસ ધ્યાન રાખજો, બરાબર. અહીંયા ઘણા લોકો મિસ્ટેક કરશે કે આ આન્સર તો આવે જ નહીં, બરાબર. તો આરિફ મોહમ્મદ ખાન છે, બરાબર. એ અહીંયા કેરળના રાજ્યપાલની વાત નથી થતી, અહીંયા કોની વાત થાય છે? અહીંયા વિન્ટર ઓલિમ્પિકમાં 2 વખત 2 ઇવેન્ટ માટે ક્વોલિફાય થનાર સૌથી પહેલા ભારતીય ખેલાડીની વાત થાય છે. આ આરિફ મોહમ્મદ ખાન જમ્મુ કાશ્મીરના ખેલાડી છે. તો અહીંયા તમે જોવો છો આ છે આરિફ મોહમ્મદ ખાન, 2 વિન્ટર ઓલિમ્પિક ઇવેન્ટ માટે ક્વોલિફાય થનાર સૌથી પહેલા ભારતીય ખેલાડી બન્યા છે, જમ્મુ કાશ્મીર રાજ્યના છે. હવે કઈ ઇવેન્ટ માટે ક્વોલિફાય થયા છે? વિન્ટર ઓલિમ્પિકની વાત કરું તો સૌથી પહેલા તો વિન્ટર ઓલિમ્પિકમાં ભારતે અત્યાર સુધી એકેય મેડલ નથી મેળવ્યો. ઓકે, અને તમે થોડુંક વિન્ટર ઓલિમ્પિકનું આપણામાં કલ્ચર પણ ઓછું છે. તમે અમુક ગેમના નામ પણ નહીં સાંભળેલા હોય, જેમ કે અહીંયા તમને જે ગેમનું નામ છે જોવા મળે છે કે કઈ ઇવેન્ટ માટે ક્વોલિફાય થયા છે, તો અલ્પાઇન સ્કીંગ સ્લાલોમ અને જાયન્ટ સ્લાલોમ આ 2 ઇવેન્ટ માટે ક્વોલિફાય થયા છે. ઓકે, તો આવું નામ પણ નહીં સાંભળ્યું હોય તમે. પછી સ્કીઇંગનું નામ પણ નહીં સાંભળ્યું હોય તમે લોકોએ, બરાબર. સ્કીઇંગ કદાચ હજી તમે જોયેલું હોય અથવા તો સાંભળેલું હોય મૂવીમાં ને એમાં થોડું ઘણું જોયેલું હોય, બરાબર. તો આવી બધી વિન્ટર ઓલિમ્પિકને લગતી ગેમ છે આપણે ઇન્ડિયામાં થોડુંક ઓછું એનું કલ્ચર છે. ઓકે, તો એ માટે થઈને અત્યાર સુધીમાં આપણે એક પણ મેડલ પણ નથી મેળવેલો હજી સુધી વિન્ટર ઓલિમ્પિકની અંદર. કદાચ ક્વેશ્ચન પરીક્ષાની અંદર આવી જાય કે વિન્ટર ઓલિમ્પિકમાં ભારતે અત્યાર સુધીમાં કેટલા મેડલ મેળવેલા, તો એમાં એક આન્સર એક પણ નહીં એવું હોય તો આપણે એ માર્ક કરવાનું, બરાબર, અથવા 0, બરાબર. 0 ન હોય તો એક પણ નહીં, બરાબર. તો ખાસ ધ્યાન રાખવું.
બાકી વિન્ટર ઓલિમ્પિકની વાત આવી છે તો અંતિમ જે વિન્ટર ઓલિમ્પિક થઈ હતી ક્યાં થઈ હતી? 2018માં થઈ હતી દક્ષિણ કોરિયાના પ્યોંગયાંગ ખાતે આ ઇવેન્ટનું આયોજન થયેલું હતું. એમાં ભારતના 2 ખેલાડી ગયેલા હતા, એક તો જગદીશસિંહ અને શિવકેશવન. ઓકે, એમાં પણ 2 જ ખેલાડી છે ક્વોલિફાય થયા હતા અને 2 જ ખેલાડી છે ભારત તરફથી એમાં ગયેલા હતા, જગદીશસિંહ અને શિવકેશવન. ઓકે, જે શિવકેશવન છે એ લ્યુઝની રમત સાથે સંકળાયેલા છે. જો તમે આ રમતનું નામ પહેલી વાર કદાચ સાંભળતા હશો, બરાબર. અને જગદીશસિંહ છે એ ક્રોસ કન્ટ્રી સ્કીઇંગ સાથે સંકળાયેલા છે, બરાબર. તો આ થોડુંક એમના જે જૂની વિન્ટર ઓલિમ્પિક હતી એનું પણ થોડુંક અહીંયા તમને રિવિઝન કરાવી દઉં છું. અને બાકી તમને કીધું એમ વિન્ટર ઓલિમ્પિકમાં હજી સુધી આપણે એક પણ ગોલ્ડ મેળવેલો નથી, અથવા એક પણ મેડલ નથી મેળવેલો. ગોલ્ડ તો જવા દો, પણ એકેય મેડલ જ નથી મેળવેલો, બરાબર. તો એ પણ યાદ રાખી લેજો. બાકી અત્યારે જે 2022ની વિન્ટર ઓલિમ્પિક છે એનું આયોજન ક્યાં થશે? ચીનના બીજિંગ ખાતે એનું આયોજન થશે. અને 2026ની જે વિન્ટર ઓલિમ્પિક છે એનું આયોજન થશે ઇટલીના મિલાન અને કોર્ટિના ખાતે. તો 2 શહેરોમાં એનું આયોજન થશે, મિલાન અને કોર્ટિમાં, ઇટલી ખાતે. અને બાકી ઓલિમ્પિક રમતો છે એનું આયોજન છે દર 4 વર્ષે થાય છે. સમર ઓલિમ્પિક હોય અને એક વિન્ટર ઓલિમ્પિક હોય. જે હાલની લેટેસ્ટ સમર ઓલિમ્પિક હતી એ ટોક્યોમાં યોજાઈ હતી, જાપાનના ટોક્યોની અંદર. અને એ પહેલાની હતી 2016ની, એ યોજાણી હતી રિયો ડી જેનેરિયો શહેરમાં. હવે પછીની 2024માં યોજાશે ફ્રાન્સના પેરિસ ખાતે. તો એ પણ યાદ રાખી લેજો, બરાબર. ચાલો, ત્યારબાદ તાજેતરમાં વિશ્વ બ્રેલ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? આજે જ છે વિશ્વ બ્રેલ દિવસ. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. 4 જાન્યુઆરીએ વિશ્વ બ્રેલ દિવસ ઉજવાય છે. તો અત્યારે 4 જાન્યુઆરી 2022ના રોજ છે વિશ્વ બ્રેલ દિવસ છે, એની ઉજવણી કરવામાં આવેલી છે. ફ્રાન્સના વ્યક્તિ છે લુઈસ બ્રેલ, એમની યાદમાં આપણે એમનો જન્મદિવસને વિશ્વ બ્રેલ દિવસ તરીકે ઉજવીએ છીએ. એમનો જન્મ થયેલો હતો 4 જાન્યુઆરી 1809માં. ઓકે, તો એમના જન્મ દિવસને આપણે વિશ્વ બ્રેલ દિવસ તરીકે ઉજવીએ છીએ. સૌથી પહેલો ઉજવાયેલો હતો 2019માં. ઓકે, 2019માં વિશ્વ બ્રેલ દિવસની શરૂઆત કરવામાં આવેલી હતી. અને આ વર્ષે અત્યારે આ વિશ્વ બ્રેલ દિવસના 4થા સંસ્કરણનું આયોજન કરવામાં આવેલું છે, બરાબર. તાજેતરમાં સરકારે નીચેનામાંથી કઈ વસ્તુ છે એને આવશ્યક ચીજ વસ્તુની યાદીમાં ઉમેરી છે? તો ઓપ્શન તમારી સામે આપેલા છે. આમાંથી કઈ વસ્તુને આવશ્યક ચીજ વસ્તુની યાદીમાં ઉમેરી છે? તો આને જે સોયા મિલ છે એને આવશ્યક ચીજ વસ્તુની યાદીમાં મૂકી છે. જે સોયા મિલ છે એનું સેવન કોણ કરે? સોયા મિલનું સેવન કરે પ્રાણીઓ, બરાબર. ભરપૂર માત્રામાં પ્રોટીન હોય અને આ પ્રાણીઓ માટે યુઝ થાય, પ્રાણીઓનો ખોરાક છે. તો સોયા મિલને આવશ્યક ચીજ વસ્તુની હેઠળ છે ઉમેરવામાં આવી છે. કયા અધિનિયમ હેઠળ? તો કે આવશ્યક ચીજ વસ્તુ અધિનિયમ 1955 હેઠળ. આમાં ઉમેરવાથી શું થાય? તો જ્યારે કોઈ વસ્તુને છે આવશ્યક ચીજ વસ્તુની યાદીમાં ઉમેરવામાં આવે એટલે એની સંગ્રહખોરી ઉપર પ્રતિબંધ લાગી જાય. ઘણા લોકો શું કરે? ચીજ વસ્તુનો ભાવ વધારવા માટે સંગ્રહખોરી કરવા માટે સંગ્રહખોરી કરે એટલે જે વસ્તુ છે એની શોર્ટેજ થવા માંડે અને ઓટોમેટિકલી એના ભાવ વધવા માંડે. તો જ્યારે કોઈ વસ્તુને આવશ્યક ચીજ વસ્તુની યાદીમાં ઉમેરવામાં આવે છે ત્યારે એની સંગ્રહખોરી ઉપર પ્રતિબંધ લાગે છે. અને જો કોઈ સંગ્રહખોરી કરતું હોય તો એના ઉપર કાયદેસરના પગલાં પણ લેવાય. તાજેતરમાં ભારતીય રેલવે બોર્ડના નવા અધ્યક્ષ કોણ બનેલું છે? તો ભારતીય રેલવે બોર્ડ એના નવા અધ્યક્ષ બન્યા છે વિનય કે ત્રિપાઠી. તો ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે. ભારતીય રેલવે બોર્ડ છે, અહીંયા ઇકોનોમિક ટાઈમ્સનો ઓફિશિયલ આર્ટિકલ જોઈ શકો છો. વિનય કુમાર ત્રિપાઠી છે ભારતીય રેલવે બોર્ડ છે એના નવા ચેરમેન બન્યા છે. સુનિત શર્માનું સ્થાન લેશે. અત્યારે સુનિત શર્મા હતા અને હવે એમનું સ્થાન લેશે વિનય કે ત્રિપાઠી. એકચ્યુઅલમાં લઈ લીધું છે 1 જાન્યુઆરીથી, બરાબર. એમણે પદભાર સંભાળી પણ લીધો છે. ઓકે, વિનય કે ત્રિપાઠીએ 44માં અધ્યક્ષ છે ભારતીય રેલવે બોર્ડમાં. હવે આવા ક્વેશ્ચન છે, હવે બહુ ઓછા પૂછાય છે, તો તમારે આંકડા સ્કીપ કરવા હોય તો કરી શકો છો. પણ હું એટલા માટે કવર કરું છું કે એક પણ ક્વેશ્ચન તમારો રહી ના જાય. તો સુનિત શર્માનું સ્થાન લેશે અને વિનય કે ત્રિપાઠી છે, વિનય કુમાર ત્રિપાઠી એ 44માં રેલવે બોર્ડના અધ્યક્ષ છે. બાકી રેલવે મંત્રી કદાચ તમને પૂછે તો અશ્વિની વૈષ્ણવ છે, બરાબર. ઇલેક્ટ્રોનિક્સ અને આઈટી મંત્રાલયના પણ એ મંત્રી છે અશ્વિની વૈષ્ણવ, અને રેલવે મંત્રાલયના પણ મંત્રી છે અશ્વિની વૈષ્ણવ. સ્વતંત્ર ભારતના સૌથી પહેલા રેલવે મંત્રી કોણ? એવું પણ કદાચ પ્રશ્ન પૂછાઈ જાય તો જોન મિથાઈ સ્વતંત્ર ભારતના સૌથી પહેલા રેલવે મંત્રી છે. અને ભારતની અંદર છે સૌપ્રથમ રેલવેની શરૂઆત છે 1853માં થઈ હતી મુંબઈથી થાણા વચ્ચે. અને કદાચ ગુજરાતની અંદર ક્યારે સૌથી પહેલી રેલવેની શરૂઆત થઈ એવું પૂછે કયા જંકશન વચ્ચે, તો ભરૂચથી અંકલેશ્વર વચ્ચે ગુજરાતમાં સૌથી પહેલા રેલવેની શરૂઆત થયેલી. ચાલો, એ પછી
તાજેતરમાં ભારતીય તટરક્ષક બળ છે એના વડા કોણ બન્યું છે? ભારતીય તટરક્ષક બળના વડા પણ 1 જાન્યુઆરી નિયુક્ત થયેલા. 1 જાન્યુઆરીથી એમણે પદભાર સંભાળી લીધો અને એમનું નામ છે વિરેન્દ્રસિંહ પઠાણિયા. તો ઓપ્શન ડી અહીંયા આપણો આન્સર થશે. વિરેન્દ્રસિંહ પઠાણિયા છે ભારતીય તટરક્ષક બળના નવા અધ્યક્ષ બન્યા છે. અહીંયા તમે જોઈ શકો છો વીએસ પઠાણિયા ટેક્સ ઓવર ઓઝ ડાયરેક્ટર જનરલ ઓફ ઇન્ડિયન કોસ્ટગાર્ડ. તો ધ હિન્દુનો આર્ટિકલ છે આ, બરાબર. અને ભારતીય તટરક્ષક બળ છે એના નવા ડાયરેક્ટર જનરલ અથવા તો જે નવા વડા છે એ કોણ બન્યું છે? વિરેન્દ્રસિંહ પઠાણિયા. બરાબર. કે નટરાજનનું સ્થાન લેશે. કોનું સ્થાન લેશે કદાચ એવું પૂછી લે તો કે નટરાજન છે એમનું સ્થાન લેશે. કેટલામાં વડા બન્યા વિરેન્દ્રસિંહ પઠાણિયા? તો ભારતીય તટરક્ષક બળના 24મા વડા છે વિરેન્દ્રસિંહ પઠાણિયા. આ ઉપરાંત થોડુંક બીજું પણ રિવિઝન કરી લઈએ. સાથે સાથે થલસેના, વાયુસેના, નૌસેનાના વડા પણ જોઈ લઈએ. તો થલસેનાના વડા કોણ છે? ત્યારે મનોજ મુકુંદ નરવાને 27મા નંબરના છે. અને વાયુસેનાના વડા છે વિવેકરામ ચૌધરી અને એ પણ 27મા નંબરના જ છે. અને નૌસેનાના યાદ રાખવાના છે. નૌસેનાના જે વડા છે, બરાબર, એ આર હરિકુમાર છે, એ 25મા નંબરના વડા છે. તો નૌસેના, વાયુસેના અને થલસેનાના વડા પણ સાથે સાથે અહીંયા યાદ રાખી લેજો, બરાબર. એ પણ એટલું જ અગત્યનું છે. ચાલો હવે ચર્ચા કરશું આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. તાજેતરમાં પેન્શનરો માટે છે ડિજિટલ જીવન પ્રમાણપત્ર શરૂ કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું છે? પેન્શનરો છે એમના માટે ડિજિટલ જીવન પ્રમાણપત્ર શરૂ કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું છે ઓડિશા. જે પેન્શનરોનો હોય તો એ જીવે છે, હયાત છે, એનો એક પુરાવો આપતું એક પ્રમાણપત્ર છે, બરાબર. નોર્મલી પેન્શનરો છે એને બેંકમાં જઈને આ પ્રમાણપત્ર ફિલઅપ કરવાનું હોય છે, પણ ભારતનું સૌથી પહેલું રાજ્ય એવું બન્યું છે ઓડિશા, જે ડિજિટલી આ ટાઈપની સેવા શરૂ કરી રહ્યું છે. એટલે જે પેન્શનર છે એ ઘરે બેઠા જ છે પોતાનું હયાતીનું પુરાવો આપી શકે છે. તો આ શરૂ કર્યું છે ઓડિશાએ. ઓડિશા સૌથી પહેલું એવું રાજ્ય બન્યું છે. તાજેતરમાં કયા રાજ્ય ખાતે સિનિયર સિટીઝન માટે માવતર ઓલિમ્પિક 2022નું આયોજન કરવામાં આવ્યું છે? માવતર ઓલિમ્પિક 2022નું આયોજન થયું છે ગુજરાત ખાતે. ગુજરાતમાં કઈ જગ્યાએ એવું પૂછે કદાચ તો ગુજરાતમાં ભાવનગર જિલ્લા ખાતે એનું આયોજન થયું છે. આન્સર આવશે ભાવનગર. અને ભાવનગરમાં કઈ જગ્યાએ? તો ત્યાં યુનિવર્સિટી ગ્રાઉન્ડ છે, MK યુનિવર્સિટી ગ્રાઉન્ડ, ત્યાં એનું આયોજન થયું છે. ચાલો એ પછીનો ક્વેશ્ચન છે. તાજેતરમાં ઇનોવેશન ફોર યુ અને ધ એન્જિનિયર્સ ટિંકર્સ આ બે પુસ્તકો છે, ડિજિટલ પુસ્તકો, હાલમાં જ લોન્ચ કરવામાં આવેલા છે. કઈ સંસ્થા દ્વારા લોન્ચ કરવામાં આવેલા છે? તો નીતિ આયોગે આ બંને પુસ્તકો લોન્ચ કરેલા છે. તો યાદ રાખશું નીતિ આયોગ. બાકી હાલમાં જ નીતિ આયોગે છે સ્ટેટ હેલ્થ ઇન્ડેક્સ જાહેર કરેલો હતો. એમાં મોટા રાજ્યમાં કેરળ પહેલા નંબરે હતું, બરાબર. અને નાના રાજ્યો છે, નાના અને પહાડી રાજ્યો, એમાં મિઝોરમ પહેલા નંબરે હતું. અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં દીવ, દમણ અને દાદરા નગર હવેલી છે, બરાબર, એ પહેલા નંબરે હતું, બરાબર. આ સ્ટેટ હેલ્થ ઇન્ડેક્સની વાત કરી. બાકી એક ગુડ ગવર્નન્સ ઇન્ડેક્સ પણ જાહેર કરવામાં આવેલો હતો, ગુડ ગવર્નન્સ ઇન્ડેક્સ. તો ગુડ ગવર્નન્સ ઇન્ડેક્સ એ પણ નીતિ આયોગે જાહેર કરેલો છે અને એમાં ગુજરાત છે, ગુજરાત પહેલા નંબરે રહેલું છે, બરાબર. તો એ પણ યાદ રાખશું. આમાં ગુજરાતનો રેન્ક કેટલામાં હતો સ્ટેટ હેલ્થ ઇન્ડેક્સની અંદર? એમાં ગુજરાતનો રેન્ક હતો 6ઠ્ઠો. તો એ પણ અહીંયા યાદ રાખી લેજો. તાજેતરમાં કયા પવિત્ર તીર્થસ્થળ છે ત્યાં ભાગદોડના કારણે છે 11 વ્યક્તિના મૃત્યુ થયા, જેના ઉપર પ્રધાનમંત્રીએ શોક પણ વ્યક્ત કરેલો? આ ઘટના છે કયા તીર્થસ્થળ પર થયેલી હતી? તો આ જે ઘટના છે વૈષ્ણવ દેવીનું મંદિર છે, જમ્મુ કાશ્મીરમાં આવેલું છે, ત્યાં આ ઘટના બનેલી છે. ભાગદોડના કારણે 11 વ્યક્તિઓનું મૃત્યુ થયેલું હતું. હાલમાં કોચી મેટ્રો રેલ લિમિટેડ દ્વારા કોની સાથે મળી અને એક ઇલેક્ટ્રિક બોટનું નિર્માણ કરવામાં આવેલું છે? ભારતની પહેલી ઇલેક્ટ્રિક બોટ હશે કદાચ આ. અને કોચી મેટ્રો રેલ લિમિટેડ એમણે કોચી શિપયાર્ડ લિમિટેડ સાથે મળીને આ ઇલેક્ટ્રિક બોટનું નિર્માણ કર્યું છે. એક બોટની અંદર 100 પેસેન્જરની આની કેપેસિટી છે. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે એમણે મેજર ધ્યાનચંદ સ્પોર્ટ્સ યુનિવર્સિટી છે એના નિર્માણ અંગે આધારશિલા કયા સ્થળેથી રાખી છે? તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ઉત્તર પ્રદેશના મેરઠ ખાતેથી આની આધારશિલા રાખી છે. મેજર ધ્યાનચંદ સ્પોર્ટ્સ યુનિવર્સિટી, મેજર ધ્યાનચંદના નામ ઉપરથી એને નામ આપવામાં આવ્યું છે. અને મેજર ધ્યાનચંદનો જે જન્મદિવસ છે 29 ઓગસ્ટ, એને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? યાદ છે કોઈને? 29 ઓગસ્ટ,
રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે આપણે એને ઉજવીએ છીએ. અને હાલમાં જ સરકારે છે જે રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ છે એનું નામ બદલીને મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ પણ કરી દીધું છે, તો એ પણ યાદ રાખજો સાથે સાથે. હાલમાં જ ભારતની કઈ કંપની છે વર્ષ 2022ની સૌથી પહેલી યુનિકોર્ન કંપની બની છે? યુનિકોર્ન કંપની કોને કહેવાય? જ્યારે 1 બિલિયન સુધી એનું માર્કેટ કેપિટલાઇઝેશન પહોંચી જાય. 1 બિલિયન એટલે 75,000 કરોડ, સોરી 7500 કરોડ, 75,000 નહીં, 7,500 કરોડ સુધી જ્યારે કોઈ કંપની છે પહોંચી જાય, ત્યારે $1 એટલે આપણે 75 રૂપિયા કાઉન્ટ કરીએ કદાચ, તો 7,500 કરોડ સુધી જ્યારે કોઈ કંપની પહોંચે ત્યારે એ યુનિકોર્ન લિસ્ટની અંદર સામેલ થાય. તો અત્યારે 2022ની સૌથી પહેલી કઈ કંપની બની છે કે જે યુનિકોર્ન લિસ્ટની અંદર સામેલ થઈ છે? નામ છે એનું હોનાસા કન્ઝ્યુમર. હોનાસા કન્ઝ્યુમર. તાજેતરમાં કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન એમના દ્વારા શરૂ કરવામાં આવેલું 100 દિવસનું રીડિંગ કેમ્પેન, એનું નામ શું છે? ધર્મેન્દ્ર પ્રધાને આ કેમ્પેન શરૂ કરેલું છે અને આ કેમ્પેનનું નામ છે પઢે ભારત. અને 1 જાન્યુઆરીથી લઈને 10 એપ્રિલ સુધી ચાલશે. 100 દિવસનું કેમ્પેન છે, તો 10 એપ્રિલ સુધી ચાલશે. તાજેતરમાં ભારતની કઈ હાઈકોર્ટે છે એ સૌથી પહેલી પેપરલેસ હાઈકોર્ટ બની છે? તો ભારતની જે કેરળ હાઈકોર્ટ છે સૌથી પહેલી પેપરલેસ હાઈકોર્ટ બની છે. અને બાકી ક્વેશ્ચન કદાચ એવો પૂછી લે કે વિશ્વનું સૌથી પહેલું પેપરલેસ શહેર કયું, તો એમાં નામ આવશે દુબઈ. બરાબર, દુબઈ. યુએમાં આવેલું છે દુબઈ, સંયુક્ત અરબ અમીરાત. સૌથી પહેલું શહેર જે પેપરલેસ સિટી બન્યું છે. ચાલો હવે આજના જે તમને 10 પ્રશ્નો પૂછેલા હતા તો એના આન્સર ફટાફટ જોઈ લઈએ. તો સૌથી પહેલો ક્વેશ્ચન હતો કે જે એક વેબસાઇટ પરથી બીજી વેબસાઇટ ઉપર જવાની જે ક્રિયા છે, બરાબર, એને શું કહેવાય? તો એને કહેવાય સર્ફિંગ. ઓકે. ત્યારબાદ બીજો ક્વેશ્ચન છે કે રાષ્ટ્રપતિ છે નીચેનામાંથી કોની નિયુક્તિ કરતા નથી? તો એમાં આન્સર આવશે રાજ્યના ચીફ સેક્રેટરી. એટર્ની જનરલની નિયુક્તિ રાષ્ટ્રપતિ દ્વારા થાય છે, રાજ્યપાલની પણ થાય છે. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ અને મુખ્ય ન્યાયાધીશની નિયુક્તિ પણ રાષ્ટ્રપતિ દ્વારા થાય છે. તાજેતરમાં સ્વાગત પ્રોજેક્ટ છે એના હેઠળ છે ગુજરાતના જે મુખ્ય પ્રધાન છે દર મહિનાના ખાલી જગ્યા વારે ફરિયાદીને સાંભળે છે, તો એમાં આન્સર આવશે ચોથા ગુરુવારે. દર મહિનાના ચોથા ગુરુવારે ફરિયાદીને સાંભળે છે. એડજેક્ટિવ છે એનિમી છે, એનો એડજેક્ટિવ શું થાય છે? એનિમીનો એડજેક્ટિવ થાય છે એનિમિકલ. સ્પેલિંગ યાદ રાખજો, આઈ થી શરૂ થાય છે, INIMICAL. પ્રકૃતિ જ મારી માં રહી છે, એમાં નિપાત કહેવાનો છે, નિપાત છે જ. ઓકે, ભારવાચક નિપાત કહેવાય. મધમાખીના ઝેરમાં કયો પદાર્થ હોય છે? તો મધમાખીના ઝેરમાં મેલેટિન નામનો પદાર્થ હોય છે. યહૂદી ધર્મનું જે શ્રદ્ધાળુઓનું ધામ છે સિનેગોગ, એ આવેલું છે અમદાવાદ જિલ્લાની અંદર, તો આન્સર આવશે અમદાવાદ. જિલ્લા કલેક્ટર છે ગુજરાતના મહેસૂલ વિભાગ હેઠળ છે, સીધી રીતે કાર્ય કરે છે. અને પુઅરનું વર્ક ફોર્મ કહેવાનું છે, પુઅરનું વર્ક ફોર્મ થાય ટુ ઇમ્પોવરિશ. અને લેનનું પૂરું નામ તો ખબર જ છે, લોકલ એરિયા નેટવર્ક. ઓકે. તો બાકી કરંટ અફેરનું તમારે PDF સબસ્ક્રિપ્શન લેવું હોય તો લઈ શકો છો. 3 મહિના, 6 મહિના, 12 મહિના અથવા તો 24 મહિના, તમને જે પણ પ્લાન અનુકૂળ આવે તમારી સામે છે. ડિસ્ક્રિપ્શનની અંદર લિંક છે, ત્યાંથી તમે પરચેસ કરી શકો છો PDF સબસ્ક્રિપ્શન. જે તારીખથી લેશો એ તારીખ પછીની PDF આવશે. એ પહેલાની PDF માટે શું કરવાનું? એ પહેલાની PDF માટે એક મસ્ત મજાની ઓફર ચાલે છે અત્યારે. 12 મહિનાના કરંટ અફેર તમને માત્ર ને માત્ર 199 રૂપિયામાં મળે છે. ડિસ્ક્રિપ્શનમાં આની પણ લિંક છે, ત્યાંથી તમે એક્સેસ કરી શકો છો. તો 12 મહિનાના કરંટ અફેર માત્ર ને માત્ર 200 રૂપિયામાં તમને મળે છે. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.